Computer Fundamental, Chapter 5, Data Storage. Storage media. As we discussed in above topic, in earlier days of computer, paper storage media was used in a form of paper tape and punched card. આપણે આગળ જોયું કે કોમ્પ્યુટરની અંદર સ્ટોરેજ ડિવાઇસ તરીકે પેપર સ્ટોરેજ મીડિયામાં પેપર ટેપ અને પંચ કાર્ડનો યુઝ થતો હતો. ધેસ ટેકનોલોજી વેર નોટ સફિશિયન્ટ ટુ સ્ટોર લાર્જ ડેટા. ઘણો બધો ડેટા સ્ટોર કરવો હોય તો આ ટેકનોલોજી યોગ્ય નહોતી. અપાર્ટ ફ્રોમ ધેટ કેન નોટ સ્ટોર ધ ડેટા ફોર લોંગ ટાઈમ પીરિયડ એઝ ધ મેઇન મીડિયા વોઝ પેપર વિચ યુઝ ટુ સ્ટોર ધ ડેટા. અને બીજો એક પ્રોબ્લેમ એ હતો કે આપણે કાગળ ઉપર સ્ટોર કરેલા ડેટા બહુ લાંબા સમય સુધી સાચવી ના શકતા. મેગ્નેટિક સ્ટોરેજ મીડિયા યુઝિસ મેગ્નેટિક મેકેનિઝમ ટુ સ્ટોર ધ ડેટા ઓન ડિફરન્ટ ટાઈપ ઓફ ફિઝિકલ ડિવાઇસીસ. હવે મેગ્નેટિક સ્ટોરેજ મીડિયા છે એની અંદર મેગ્નેટિક મેકેનિઝમનો યુઝ કરી અને કોઈ પણ ફિઝિકલ ડિવાઇસ ઉપર આપણે ડેટા સ્ટોર કરી શકીએ છીએ. The data is stored on some magnetically coated material which may be tape or a metal device. હવે આપણે ડેટા સ્ટોર કરવા માટે કોઈ પણ ડિવાઇસ ટેપ હોય કે મેટલ ડિવાઇસ હોય એના પર મેગ્નેટિકલી કોટેડ magnetic non-volatile device say non-volatile. The information is accessed using one or more read-write head which may contain one or more recording transducer. હવે એને એવું કીધું છે કે આપણે ઇન્ફોર્મેશન છે એ આની અંદર એક અથવા એક કરતાં વધારે રીડ રાઇટ દ્વારા આપણે લખી શકીએ છીએ અને વાંચી શકીએ છીએ. એ રીડ રાઇટ હેડ ઓનલી કવર એ પાર્ટ ઓફ ધ સરફેસ સો ધેટ ધ હેડ ઓર મીડિયા or both must be moved relatively to another in order to access data. હવે એને એવું કીધું છે કે આપણે અમુક જે પાર્ટ હોય સ્પેસિફિક પાર્ટ એમાંથી ડેટા રીડ કરવાના હોય છે. એટલા માટે રીડ રાઇટ હેડ અને એ મીડિયા બંને મૂવ થશે. ફોલોઈંગ આર મેગ્નેટિક સ્ટોરેજ મીડિયા વિચ આર યુઝડ: મેગ્નેટિક ટેપ, મેગ્નેટિક ડિસ્ક સ્ટોરેજ, ફ્લોપી ડિસ્ક, હાર્ડ ડિસ્ક. In early days, magnetic were the only storage media which were used. પહેલાના સમયમાં મેગ્નેટિક ટેપ જ એક સ્ટોરેજ મીડિયા તરીકે ઉપયોગમાં આવતું. They are also used this day but only and only for the purpose of storage purpose, not for the processing purpose. It is used just for the purpose of backup purpose. હવે એની આગળ સમજાવવું છે કે ભાઈ પહેલાંના દિવસોમાં આનો વધારે યુઝ થતો અને અત્યારે પણ યુઝ થાય છે, પણ ફક્ત ને ફક્ત સ્ટોરેજ મીડિયા તરીકે, નહીં કે પ્રોસેસિંગ પર્પઝ તરીકે. પ્રોસેસિંગ પર્પઝ મતલબ એમાંથી ડેટા લેવાના, એના પર પ્રોસેસ કરવાની, પાછું ત્યાં ડેટા સેવ કરવાના. આવી રીતના પ્રોસેસિંગ પર્પઝ માટે થવાતો નથી. ખાસ કરીને આનો યુઝ બેકઅપ પર્પઝ માટે થાય છે અને એમાં પણ ઘણો ઓછો થઈ ગયો છે. ફ્લોપી ડિસ્ક વેર ઇન્વેન્ટેડ આફ્ટર મેગ્નેટિક ટેપ બટ they are almost wiped off from the computer market today. મેગ્નેટિક ટેપ પછી ફ્લોપી ડિસ્ક આવી હતી, ઘણોનો ઉપયોગ થતો, પણ અત્યારે જોઈએ કોમ્પ્યુટર માર્કેટમાં તો ફ્લોપી સાવ બંધ થઈ ગઈ છે, અત્યારે યુઝમાં આવતી જ નથી. બહુ રેર કેસીસ તમને ક્યાંક ઓલ્ડ મશીન હશે એમાં જોવા મળશે. ધ રીઝન બિહાઇન્ડ ધીસ ઇઝ ધેઝ ડે યુએસબી ઓર અધર ટાઈપ ઓફ સ્ટોરેજ મીડિયા આર યુઝડ એઝ એ મીડિયમ ઓફ રિમૂવેબલ ડેટા સ્ટોરેજ. એનું કારણ શું છે તો કે અત્યારે યુએસબી સ્ટોરેજ આવી ગયું છે અથવા તેના જેવા બીજા સ્ટોરેજ આવી ગયા જે રિમૂવેબલ સ્ટોરેજ તરીકે સારું કામ આપે છે. ખાસ ફ્લોપીનું કામ પણ રિમૂવેબલ સ્ટોરેજ તરીકે જ હતું કે એક કમ્પ્યુટરમાંથી બીજા કમ્પ્યુટરમાં ક્યારેય ડેટા લઈ જવા હોય ત્યારે ફ્લોપી ડિસ્કનો યુઝ થતો. અત્યારે એની જગ્યાએ આપણે પેન ડ્રાઈવ યુઝ કરીએ છીએ. હાર્ડ ડિસ્ક આર ઓલ્સો યુઝડ ટુડે એઝ એ મેઇન સ્ટોરેજ મીડિયા ફોર કોમ્પ્યુટર. હાર્ડ ડિસ્કનું આપણે બધાએ સાંભળ્યું જ હશે. હાર્ડ ડિસ્કનો યુઝ કોમ્પ્યુટરના મેઇન સ્ટોરેજ મીડિયા તરીકે યુઝમાં આવે છે. મેઇન સ્ટોરેજ મીડિયા મીન્સ હાર્ડ ડિસ્ક વિના કોમ્પ્યુટર ચાલતું નથી. દરેક પ્રકારના પ્રોગ્રામ અને આપણી બધી ફાઇલો હાર્ડ ડિસ્કમાં રહેલી હોય છે. બટ they આર નોન રિમૂવેબલ સ્ટોરેજ મીડિયા, પરંતુ એ રિમૂવેબલ સ્ટોરેજ મીડિયા નથી. મતલબ એને સરળતાથી આપણે કાઢી શકતા કે નાખી શકતા નથી. ઇન્સોલ્ટ કોમ્પ્યુટર ચાલુ હોય ત્યારે હાર્ડ ડિસ્ક લગાવી ના શકીએ અને કાઢી શકતા નથી. હા, એક વસ્તુ છે, અત્યારે એક્સટર્નલ હાર્ડ ડિસ્ક આવી ગઈ છે
કે એની અંદર આપણે કોમ્પ્યુટર ચાલુ હોય ત્યારે પણ એને આપણે એક્સેસ કરાવી શકીએ અને રિમૂવ કરી તો રિમૂવ કરી શકીએ છીએ. અને આ હાર્ડ ડિસ્ક રિમૂવેબલ શા માટે નથી? તો કે આપણી ઓપરેટિંગ સિસ્ટમ છે હાર્ડ ડિસ્કમાં હશે અને ચાલુ કોમ્પ્યુટર આપણે હાર્ડ ડિસ્ક કાઢી લઈએ તો શું થશે? ઓપરેટિંગ સિસ્ટમ કરપ્ટ થઈ જશે. ધ રીઝન બિહાઇન્ડ ધીસ ઇઝ they are kept inside the computer cabinet. પહેલી વાત કે એ કોમ્પ્યુટરની કેબિનેટમાં આવેલું હોય છે. ઓફકોર્સ ધ કેપેસિટી ઓફ હાર્ડ ડિસ્ક ઇઝ ઇન્ક્રીઝ ડે બાય ડે. હા, એક વસ્તુ છે કે હાર્ડ ડિસ્કની કેપેસિટી દરરોજ ને દરરોજ વધે છે. યુ કેન હેવ હાર્ડ ડિસ્ક અપ ટુ TBs એન્ડ YBs ઓફ કેપેસિટી ટુડે. અત્યારે TBમાં હાર્ડ ડિસ્ક જનરલી આવે છે અને YBમાં પણ અવેલેબલ છે. નાઉ લેટ અસ ગો થ્રુ each of these device one by one. Magnetic tape storage. Magnetic tape is the form of recording which is being used for the purpose of recording and recording which is being done in the form of magnetic. હવે એને કીધું છે કે મેગ્નેટિક ટેપ આવતું એની અંદર આપણે રેકોર્ડિંગ કરી શકીએ છીએ અને આ રેકોર્ડિંગનો પર્પઝ શું હોય તો કે એને લાંબા સમય સુધી ડેટાને સ્ટોર રાખવાનો અને આની અંદર જે રેકોર્ડિંગ થાય છે એ મેગ્નેટિકની અંદર થાય છે. ધીસ ઇઝ વન ઓફ ધ સિમ્પલેસ્ટ ફોર્મ ઓફ ધ પર્પઝ ઓફ રેકોર્ડિંગ. આનો ખાસ કરીને ઉપયોગ રેકોર્ડિંગમાં થાય છે. ધ ટેપ હેડ બીન ડિઝાઇન ઇન ધ ફોર્મ ઓફ ટેપ વિચ ઇઝ મેડ અપ ઓફ પ્લાસ્ટિક. અને આ જે ટેપ હોય એ આખી પ્લાસ્ટિકની બનેલી હોય છે. The plastic tape which is being used in made up of magnetizable layer of coated which is being done in longer form. હવે પ્લાસ્ટિકની ટેપ છે એ આખી મેગ્નેટાઇઝના લેયર દ્વારા કોટેડ કરવામાં આવશે. સમટાઇમ્સ ધ મેગ્નેટિક ટેપ આર ઓલ્સો યુઝડ ઇન ટેપ રેકોર્ડર ઓર અધર ફોર્મ ઓફ ધ રેકોર્ડિંગ ટુ. અને આવા પ્રકારની જે મેગ્નેટિક ટેપ છે આપણે ટેપ રેકોર્ડરમાં પણ ઉપયોગમાં લેતા. Magnetic tape media was initially started with the purpose of storing radio program on magnetic tape. હવે મેગ્નેટિક ટેપ જે મીડિયા છે એની શરૂઆત રેડિયોની અંદર જે પ્રોગ્રામ આવતા એને મેગ્નેટિક ટેપમાં સ્ટોર કરવા માટે થતી. રેડિયો ઇન્ડસ્ટ્રી યુઝ ટુ સ્ટોર રેકોર્ડ પ્રોગ્રામ ઓન મેગ્નેટિક ટેપ એન્ડ યુઝ ટુ એનાઉન્સ યુઝ ઇટ લેટર બાય મીન ઓફ બ્રોડકાસ્ટિંગ રેકોર્ડિંગ મીડિયા. આની અંદર એકવાર રેકોર્ડ કર્યા પછી એને આગળ એનાઉન્સમેન્ટ કરવું હોય અથવા તો બ્રોડકાસ્ટિંગ કરવું હોય ત્યારે આનો યુઝ કરતા. Magnetic tape come in different size as the kept on inventing new technology for of storing large amount of information on magnetic tape reels. અલગ અલગ પ્રકારના મેગ્નેટિક ટેપ આવતી જે બાજુમાં બતાવવામાં આવી છે. જેમ જેમ ટેકનોલોજી ચેન્જ થતી ગઈ એવી રીતના એની અંદર ડિઝાઇનમાં ચેન્જ થતો ગયો. The use of magnetic tape take place in many different industry as followed. મેગ્નેટિક ટેપનો યુઝ ઘણી બધી અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં થતો હતો જેમ કે audio recording. As we discussed earlier, the invention of magnetic tape for storing radio program on tape for the purpose of broadcasting it later. હા, આપણે આગળ ચર્ચા કરી એ પ્રમાણે મેગ્નેટિક ટેપની જે ઇન્વેન્શન છે એની શોધ છે એ કેના માટે કરવામાં આવી તો કે ઓડિયો રેકોર્ડિંગ કરવા માટે. મતલબ રેડિયોના જે પ્રોગ્રામ આવતા એ પહેલાં એમને પર રેકોર્ડ કરવામાં આવતા અને પછી એને બ્રોડકાસ્ટ કરવામાં આવતા. ઇટ વોઝ યુઝ ટુ સ્ટોર ઓનલી સાઉન્ડ બાય કીપિંગ સમ ટ્રેક ઓન મેગ્નેટિક મીડિયા. આની અંદર ફક્ત સાઉન્ડ રેકોર્ડ કરવામાં આવતું. વિડિયો રેકોર્ડિંગ. ધ પ્રેક્ટિસ ઓફ રેકોર્ડિંગ એન્ડ એડિટિંગ ઓડિયો યુઝિંગ મેગ્નેટિક ટેપ રેપિડલી એસ્ટાબ્લિશ્ડ ઇટ સેલ્ફ એઝ એન ઓબ્વિયસ ઇમ્પ્રુવમેન્ટ ઓવર પ્રીવિયસ મેથડ. હવે દરરોજ આ મેગ્નેટિક ટેપમાં ઓડિયો રેકોર્ડ કરવાના એને એડિટિંગ કરવાના આ જે દરરોજની પ્રેક્ટિસ થઈ એનાથી સ્વાભાવિક છે કે એમાં થોડું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું જશે. મેની શો ધ પોટેન્શિયલ ઓફ મેકિંગ ધ સેમ ઇમ્પ્રુવમેન્ટ ઇન રેકોર્ડિંગ ટેલિવિઝન. આ જ ઇમ્પ્રુવમેન્ટથી આની અંદર ટેલિવિઝન પણ રેકોર્ડ કરવામાં આવતું. વિડીયો સિગ્નલ વેર વેરી મચ સિમિલર ટુ ઓડિયો સિગ્નલ સો લેટર ઓન વિડીયો રેકોર્ડિંગ વોઝ ડન ઓન મેગ્નેટિક ટેપ. હવે ઓડિયો સિગ્નલ છે એના જેવા વિડીયો સિગ્નલ હોય એટલા માટે મેગ્નેટિક ટેપની અંદર વિડીયો રેકોર્ડિંગ પણ થવા માંડ્યું. ડેટા સ્ટોરેજ. ટુડે ધ યુઝ ઓફ મેગ્નેટિક ટેપ વોઝ ઓનલી સ્ટક ઓફ મેગ્નેટિક ટેપ. હવે અત્યારના સમયની અંદર મેગ્નેટિક ટેપનો યુઝ ઘણો બધો ઓછો થઈ ગયો છે. ઇન્સ્ટેન્ટ ઓફ ઓડિયો ફોર્મેટ એન્ડ વિડીયો ફોર્મેટ વી યુઝ CD, DVD ઓર બ્લુરે ડિસ્ક ટેકનોલોજી. અત્યારે આપણે ઓડિયો અને વિડીયો ફોર્મેટની જગ્યાએ CD, DVD અને બ્લુરે ડિસ્ક ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ.
Some companies still use magnetic tape storage media as a major data storage media. હજી પણ ઘણી કંપની છે કે જે ડેટા સ્ટોરેજ માટે મેગ્નેટિક ટેપ સ્ટોરેજનો યુઝ કરે છે. We discussed the magnetic tape allow large volume of data to be stored economically. આપણે જોયું કે મેગ્નેટિક ટેપની અંદર આપણે ઘણો બધો ડેટા ઘણા બધા સસ્તી રીતના સ્ટોર કરી શકીએ છીએ. મેગ્નેટિક ટેપ યુઝડ ટુ બી અવેલેબલ ઇન લાર્જ રીલ્સ નોર્મલી યુઝડ વિથ મેઇનફ્રેમ કોમ્પ્યુટર. મેગ્નેટિક ટેપની અંદર આપણે એકદમ લાર્જ રીલનો યુઝ કરીએ છીએ અને આ જે છે એ મેઇનફ્રેમ કોમ્પ્યુટર સાથે યુઝમાં આવતી. હાઉએવર મેગ્નેટિક ટેપ કાર્ટ્રીજ આર નાઉ અવેલેબલ એન્ડ ઇઝ ઇવન યુઝડ ઇન માઇક્રો કોમ્પ્યુટર સિસ્ટમ એઝ બેકઅપ ડિવાઇસ. અત્યારે પણ મેગ્નેટિક ટેપ અવેલેબલ છે અને એનો યુઝ આપણે માઇક્રો કોમ્પ્યુટર સાથે બેકઅપ લેવા માટે કરી શકીએ છીએ. આ એક મેગ્નેટિક ટેપની અંદર ડેટા કઈ રીતના સ્ટોર કરવા એની એક ફોર્મેટ બતાવવામાં આવી છે. ડેટા કેન બી રેકોર્ડેડ ઓન ટુ ધ ટેપ એઝ રેકોર્ડ. આપણે ઉપર જોયું એમ મેગ્નેટિક ટેપની અંદર દરેક ડેટાને રેકોર્ડ તરીકે સ્ટોર કરવામાં આવે છે. ગેપ આર ફાઉન્ડ બિટવીન રેકોર્ડ્સ એન્ડ આર નોન એઝ IRG. હવે બે રેકોર્ડ હોય એની વચ્ચે જગ્યા હશે ઉપર જેમ જોયું તેમ એને IRG કહેવાય, ઇન્ટર્ન રેકોર્ડ ગેપ્સ. ધેઝ ગેપ એક્ઝિસ્ટ ટુ અલાઉ ધ ટેપ ડિવાઇસ ટુ એસ્લેટર ટુ ધ કરેક્ટ સ્પીડ બિફોર ડેટા ઇઝ એક્સેસ. એને કારણે જે રીડ કરવાની જે ટેપની સ્પીડ હોય એને કંટ્રોલ કરવામાં આવશે. બીજી એક ફોર્મેટ છે. રેકોર્ડ્સ આર નોર્મલી બ્લોક્ડ ટુગેધર એન્ડ આર સેપરેટેડ બાય IGB. દરેક રેકોર્ડ હશે અલગ અલગ બ્લોકમાં હશે અને એને અલગ પાડવા માટે IBGનો યુઝ થશે. ઇન્ટરબ્લોક ગેપ ફેક્ટર રિફર્સ ટુ ધ નંબર ઓફ રેકોર્ડ પર બ્લોક. ડેટા સ્ટોર્ડ ઇન IRG મેક ડેટા ટ્રાન્સફર સ્લો એન્ડ ઇન્સફિશિયન્ટ યુઝ ઓફ ટેપ. હવે ડેટાને IRGની અંદર સ્ટોર કરીએ એને કારણે ડેટા સ્લો ટ્રાન્સફર થશે અને એનો યુઝ પણ આપણે જોઈએ એટલો સારી રીતના નહીં કરી શકીએ. Some of the advantages of using magnetic tape are as follow. Inexpensive, large storage capacity, data can be stored permanently, direct recording, reusable, used in batch processing job. આ બધા એના ફાયદાઓ હતા. Apart from some advantages, it also does have some disadvantages which are as followed. સિરિયલ એક્સેસ. સિરિયલ એક્સેસ એટલે શું કે કન્ટિન્યુ રીડ કરવું પડશે. 25મો રેકોર્ડ રીડ કરવો તો પહેલા રેકોર્ડથી લઈને 24 રેકોર્ડ આપણે રીડ કરવા જ પડે, પછી આપણે 25મા રેકોર્ડ ઉપર જઈ શકીએ. અપડેટેડ કેન નોટ બી ઓટોમેટિકલી રિટર્ન બેક એટ ધેયર ઓરિજિનલ પ્લેસ. હવે કોઈ પણ અપડેશન કરીએ તો એની જે જગ્યા હોય ત્યાં જે રાઇટ થતું નથી. ઓનલાઈન અપડેટિંગ ઇઝ ટાઈમ કન્ઝ્યુમિંગ. આપણે એની અંદર ઓનલાઈન અપડેટિંગ કરવું હોય તો થોડો સમય બગાડે છે. While a wide range of computer storage alternatives are available today, magnetic tape continues to be a popular option when it comes to backing up computer memory system. અત્યારે ઘણા બધા જોઈએ તો અલ્ટરનેટિવ ઓપ્શન છે સ્ટોરેજ માટે, તેમ છતાં પણ અત્યારે મેગ્નેટિક ટેપનો ઉપયોગ થાય છે. The reels of magnetic tape are relatively easy to store and can be labeled for quick retrieval when necessary. મેગ્નેટિક ટેપ છે એની અંદર આપણે સરળતાથી ડેટા સ્ટોર કરી શકીએ અને એના પર લેબલ આપી શકીએ કે જ્યારે આપણે ડેટા એક્સેસ કરવા હોય તો આપણે ખ્યાલ આવે કે કઈ ટેપની અંદર ક્યાં ડેટા છે. Many companies choose to maintain a bank of magnetic tape copies in addition to utilize online data storage and other means of creating system backup. અત્યારે ઘણી બધી કંપની છે કે જે પોતાના ડેટાને બેકઅપ લેવા માટે મેગ્નેટિક ટેપનો યુઝ કરે છે. Magnetic disk storage. Magnetic disk drive comprise of one or more circular rotating disks coated with magnetic material that is used for the recording of data. મેગ્નેટિક ડિસ્ક ડ્રાઈવ છે એની અંદર એક અથવા એક કરતાં વધારે સર્ક્યુલર રોટેટેડ ડિસ્ક હશે અને એને મેગ્નેટના મટીરિયલ દ્વારા કોટ કરવામાં આવ્યું હશે અને એના પર આપણે ડેટા રેકોર્ડ કરી શકીએ છીએ.
Data is stored and retrieved from the disk using a conducting coil called the head. હવે ને તે ડેટા લખવા માટે અને વાંચવા માટે એક કંડક્ટિંગ કોઇલ રાખવામાં આવ્યું છે જેને હેડ કહેવામાં આવે છે. ડ્યુરિંગ એ રીડ રાઇટ ધ હેડ ઇઝ સ્ટેશનરી while the platter rotate beneath it. હવે જ્યારે રીડ એન્ડ રાઇટ કરવું હોય ત્યારે હેડ અને એની જે પ્લેટ છે બંને રોટેટ થશે. There are majorly two type of magnetic disk storage. બે પ્રકારના મેગ્નેટિક ડિસ્ક સ્ટોરેજ છે. ફર્સ્ટ ઇઝ ફ્લોપી ડિસ્ક એન્ડ હાર્ડ ડિસ્ક. એક ફ્લોપી ડિસ્ક છે, બીજું હાર્ડ ડિસ્ક છે. તો સ્ટોરેજ મેકેનિઝમ એન્ડ રિટ્રાવલ મેકેનિઝમ ઓફ બોથ આર ઓલમોસ્ટ સેમ. બંનેની અંદર ડેટા લખવા અને સ્ટોર કરવા અને રિટ્રાઈ કરવા બંનેની અંદર સેમ મેથડ છે. તો ઓનલી ડિફરન્સ બિટવીન ધેમ ઇઝ ફ્લોપી ડિસ્ક હેઝ ઓનલી one circular disk of plastic material, whereas hard disk has more than one metal plates which are coated with iron material. હવે એને સમજાવવું છે. ફ્લોપીની અંદર શું છે તો ફ્લોપીમાં એક જ પ્લાસ્ટિક મટીરિયલની ડિસ્ક આવેલી છે અને હાર્ડ ડિસ્કમાં એક કરતાં વધારે મેટલના પ્લેટ હોય છે અને બંનેને મેગ્નેટના પડ દ્વારા કોટેટ કરવામાં આવે છે. અપાર્ટ ફ્રોમ ધેટ સ્ટોરેજ મેથડ ઇન ફ્લોપી ડિસ્ક એન્ડ હાર્ડ ડિસ્ક ઇઝ ઓલમોસ્ટ આઇડેન્ટિકલ. આ રીતના જોઈએ તો હાર્ડ ડિસ્ક અને ફ્લોપીની ટોટલી જે સ્ટોરેજ કરવાની મેથડ છે સરખી છે. બિફોર ગોઈંગ થ્રુ in detail of floppy disk and hard disk, it is important to understand the storage mechanism of floppy disk and the hard disk. હવે આપણે ફ્લોપી અને હાર્ડ ડિસ્ક વિશે વધારે માહિતી મેળવીએ એના પહેલાં થોડુંક અમુક ઇમ્પોર્ટન્સ વાત આપણે ચર્ચા કરી લઈએ. Let us go through some important definition which will help you to know how the data is stored on floppy disk as well as the hard disk. હવે હાર્ડ ડિસ્ક અને ફ્લોપીની અંદર ડેટા સ્ટોર કરવામાં અમુક ડેફિનેશન આપણે જરૂરી છે એ વસ્તુ પહેલાં આપણે સમજી લઈએ. The important address related terms which are important to know that are track, sector, cylinder and FAT. હવે ડેટાને સ્ટોર કરવા માટે એડ્રેસ આપવું પડે. એડ્રેસ માટે રિલેટેડ અમુક ટર્મ્સ છે. એક છે ટ્રેક, સેક્ટર, સિલિન્ડર અને ફેટ. બિફોર ગોઈંગ ફોર ડિટેલ introduction of this concept, let us go through following diagram first of all. હવે એના વિશે આપણે વધારે ચર્ચા કરીએ એના પહેલાં આપણે આ બાજુનો ડાયાગ્રામ જોઈએ કે જેની અંદર ડિસ્કની આખી રચના બતાવવામાં આવી છે. Now let us go through each of these concept one by one. હવે બાજુમાં બતાવવામાં આવેલી હાર્ડ ડિસ્કનું આખી એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે અંદર ટ્રેક, સિલિન્ડર અને સેક્ટર બતાવવામાં આવ્યા છે. હવે ટ્રેક કોને કહેવામાં આવે તો કે જો એ બતાવ્યું છે ટ્રેક. ટ્રેક એટલે આખું ગોળ રાઉન્ડ, જે ગ્રીન આખી લાઇન છે ગોળ રાઉન્ડ, એને આખાને ટ્રેક કહેવાય. હવે સેક્ટર શું છે તો કે જે આખું જે રાઉન્ડ હોય એના નાના નાના પાર્ટ પાડવામાં આવશે એને સેક્ટર કહેવામાં આવે છે. અને સિલિન્ડર, હવે 4 ડિસ્ક બતાવવામાં આવી છે, પહેલી ડિસ્ક, બીજી, ત્રીજી, ચોથી. હવે ચારેય ડિસ્કમાં પહેલી ડિસ્કની અંદર જે સેક્ટર છે એ જ નંબરનું સેક્ટર બીજી ડિસ્કનું, એ જ નંબરનું ત્રીજી ડિસ્કનું અને એ જ નંબરનું ચોથી ડિસ્કનું, જે બધા સેક્ટર ભેગા થાય એને કહેવામાં આવે સિલિન્ડર. અને વચ્ચે શાફ્ટ લખેલ છે, મીન્સ કે આ બધી ડિસ્કને કનેક્ટ કરવા માટે એક સળિયાની જરૂર પડે છે, એને શાફ્ટ કહેવામાં આવે છે. A disk drive track is a circular path on the surface of the disk or diskette on which information is magnetically recorded and from which recorded information is read. હવે મેં વાત કરી એમ કે ડિસ્કની અંદર આખું જે સર્ક્યુલર પાથ હોય એને ટ્રેક કહેવામાં આવે છે. એની અંદર આપણે રેકોર્ડ લખશું ને એમાંથી પાછા આપણે રીડ કરશું. તો ટ્રેક આર ધ થિન કન્સેન્ટ્રિક સર્ક્યુલર સ્ટ્રીપ ઓફ ધ સેક્ટર. હવે ટ્રેક શું છે તો કે એકદમ પતલું આખું સર્ક્યુલર સ્ટ્રીપ હશે કે જે સેક્ટરનું બનેલું હોય છે. એટલીસ્ટ વન હેડ ઇઝ રિક્વાયર્ડ ટુ રીડ એ સિંગલ ટ્રેક. કોઈ પણ એક ટ્રેક આપણે રીડ કરવો હોય તો ઓછામાં ઓછા એક આપણે હેડની જરૂર પડશે. હવે ઘણીવાર એવું બને કે હાર્ડ ડિસ્કમાં એક હેડ હોય અથવા તો એક કરતાં વધારે હેડ હશે, પણ એક ટ્રેકને રીડ કરવું હોય તો ઓછામાં ઓછા એક હેડની જરૂર તો પડશે જ. ટ્રેક આર સબ ડિવાઇડેડ ઇન્ટુ બ્લોક. ટ્રેક હોય એને સબ બ્લોકની અંદર ડિવાઈડ કરવામાં આવે છે, જેને સેક્ટર અથવા તો પેજ કહેવામાં આવે છે. વિથ રિસ્પેક્ટ ટુ ડિસ્ક જીઓમેટ્રિક ધ ટર્મ ટ્રેક એન્ડ સિલિન્ડર આર ક્લોઝલી રિલેટેડ. હવે
જો જીઓમેટ્રિક જોઈએ તો ટ્રેક અને સિલિન્ડર છે બે ક્લોઝલી રિલેટેડ છે. ફોર એ સિંગલ ઓર ડબલ સ્લાઇડેડ ફ્લોપી ડિસ્ક ટ્રેક ઇઝ ધ કોમન ટર્મ એન્ડ ફોર મોર ધેન ટુ હેડ સિલિન્ડર ઇઝ ધ કોમન ટર્મ. હવે એને કીધું કે જો તમારી ફ્લોપી ડિસ્ક હોય એમાં એક સાઈડ અથવા બે સાઈડ આપણે લખી શકીએ છીએ. જો સિંગલ ડિસ્ક હોય તો ટ્રેક અને સિલિન્ડર બે એક જ વસ્તુ થઈ. Sector. Track are subdivided into small parts which are known as sector. You can say that subdivision of track is known as a sector. Sector is the smallest addressable part of disk. હવે કીધું ભાઈ ટ્રેકના તમે સબ ડિવાઈડ કરો એનાથી ટ્રેક બનશે અને ટ્રેક છે એ હાર્ડ ડિસ્કની અંદર નાનો એડ્રેસેબલ પાર્ટ કહી શકાય. In computer disk storage, a sector is a subdivision of track or magnetic disk or optical disk. મેગ્નેટિક ડિસ્ક અથવા ઓપ્ટિકલ ડિસ્કની અંદર સેક્ટર આવેલું હોય છે. ઇચ સેક્ટર સ્ટોર એ ફિક્સ અમાઉન્ટ ઓફ યુઝર ડેટા. હવે દરેક સેક્ટરમાં આપણે ફિક્સ કરેલ યુઝરનો ડેટા સ્ટોર કરી શકીએ છીએ. ટ્રેડિશનલી ફોર્મેટિંગ ઓફ ધેટ સ્ટોરેજ મીડિયા પ્રોવાઇડેડ સ્પેસ ફોર 1512 બાઇટ ઓર 2048 બાઇટ ઓફ યુઝર એક્સેસિબલ ડેટા પર સેક્ટર. પહેલાં જે ટ્રેડિશનલ ફોર્મેટિંગની ડિસ્ક આવતી એની અંદર 512 બાઇટ અથવા તો 2048 બાઇટ આપણે યુઝરનો ડેટા સ્ટોર કરાવી શકતા. Cylinder. As we discussed earlier, the terms track and cylinder are closely related. For a single or double-sided floppy disk, track is common terms, and for more than two head cylinder is the common term. હવે કીધું આપણે આગળ વાત કરીએ જ સેમ છે કે એક જ ડિસ્ક હોય એની અંદર અને ટુ હેડ સિલિન્ડર હોય એની અંદર આપણે સિલિન્ડર જોઈએ તો બંને સિલિન્ડર અને ટ્રેક બંને એક જ વાત થાય છે. ટ્રેક ઓન ઈચ સરફેસ ઓફ ધ ડિસ્ક આર નંબર્ડ. અલગ અલગ સરફેસ હોય એની અંદર બધા ટ્રેકના નંબર આપવામાં આવે છે. ઇન એ ડિસ્ક પેક ઓલ ધ સિમિલર નંબર ટ્રેક ઓફ ઈચ સરફેસ ઓન ઈચ ડિસ્ક ઇઝ નોન એઝ એ સિલિન્ડર. અલગ અલગ જે સરફેસ છે એની અંદર અલગ અલગ ટ્રેક હશે. સમજી લો કે 4 ડિસ્ક હોય તો ચારેય ડિસ્કમાં એક નંબરનો જે સેક્ટર હોય એ બધા ભેગા થાય અને સિલિન્ડર કહેવાય છે. A cylinder comprises the same track number on each plate, spanning all such track across each platter surface that is able to store data. હવે એને એવું કીધું છે કે અલગ અલગ સરફેસ ઉપર એક સરખા ટ્રેક હોય એનો યુઝ કરીને આપણે કોઈ ડેટા સ્ટોર કરવો હોય તો પણ કરી શકીએ છીએ. FAT, File Allocation Table. When you are used floppy disk or hard disk, the data is stored or retrieved using specific address mechanism where the data is addressed as track and sector. હવે કીધું આપણે કોઈ હાર્ડ ડિસ્ક અથવા ફ્લોપી ડિસ્કમાં ડેટા સ્ટોર કરીએ તો એને સ્ટોર કરવા માટે એને રિટ્રાઈવ કરવા માટેની એક સ્પેશિયલ મેથડ છે અને એને એડ્રેસ કરવા માટે ટ્રેક અને સેક્ટરનો ઉપયોગ કરે છે. બટ ધ ક્વેશ્ચન ઇઝ વેર ધીસ એડ્રેસ ઇઝ સ્ટોર્ડ. પણ ક્વેશ્ચન એ છે કે આ એડ્રેસ સ્ટોર ક્યાં થાય છે. ધ ડિટેલ્સ ઓફ સ્ટોર્ડ ડેટા ઇઝ સ્ટોર્ડ ઓન ધ ફર્સ્ટ ટ્રેક which is called zero track or FAT, file allocation table. હવે આપણા હાર્ડ ડિસ્ક કે ફ્લોપીમાં જે પણ કંઈ ડેટા સ્ટોર થયા હોય એના વિશેની બધી ઇન્ફોર્મેશન પહેલા ટ્રેકમાં રહેલી હશે, મતલબ ઝીરો ટ્રેકમાં. એને ફેટ પણ કહેવામાં આવે છે. FAT is a table that the operating system used to locate file on the disk. FAT એક એવું ટેબલ છે કે જેનો ઉપયોગ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે કોઈ પણ ફાઇલને ગોતવા માટે. Due to fragmentation, a file may be divided into many sections that are scattered around the disk. હવે એને એવું કીધું છે કે આપણી હાર્ડ ડિસ્કની અંદર બહુ ઓછી જગ્યા હોય અથવા તો થોડી જગ્યા વચ્ચે વચ્ચે રહેલી હોય તો આપણી કોઈ પણ એક ફાઇલ હશે એને કેટલા બધા પાર્ટમાં વહેંચી નાખવામાં આવશે અને અલગ અલગ પાર્ટને અલગ અલગ જગ્યાએ સ્ટોર કરવામાં આવશે. ધ ફેટ કીપ ટ્રેક ઓફ ઓલ ધેસ પીસ. એના જે અલગ અલગ ભાગ થઈ ગયા છે બધા વિશે માહિતી ફેટમાં રહેલી હશે. The FAT file system revolves around the file allocation table for which it is named. FAT file system છે એ આખી હાર્ડ ડિસ્કમાં રહેલી ડેટાને કઈ રીતના એક્સેસ કરવા એ વસ્તુ માટેનું આખું ટેબલ છે. Each logical volume has its own FAT. દરેક લોજિકલ વોલ્યુમને પોતપોતાનો અલગ અલગ ફેટ હોય છે. Which serves two important functions. It contains the allocation information for each file on the volume in the form of linked list
of allocation unit and it indicates which allocation unit are free for assignment to a file that is being created or extended. હવે આની અંદર એવું કીધું છે કે આ જે ફેટ ટેબલ હોય એની અંદર બે મહત્ત્વની વસ્તુ રહેલી હોય છે. કઈ પહેલી ઇન્ફોર્મેશન એ છે કે કોઈ પણ પાર્ટ છે, કોઈ પણ ફાઇલ છે, કઈ જગ્યાએ સ્ટોર કરવામાં આવ્યું છે અને એને લિંક્ડ લિસ્ટમાં કીધું. લિંક લિસ્ટનો મતલબ એવો થાય છે કે ફાઇલનો પહેલો પાર્ટ ક્યાં છે એ એફએટીમાં હોય, પછી પહેલા પાર્ટની છેલ્લે લખેલું હશે બીજો પાર્ટ ક્યાં હશે, બીજા પાર્ટના એન્ડમાં લખ્યું હશે ત્રીજો પાર્ટ ક્યાં હોય છે, ત્રીજા પાર્ટના એન્ડમાં લખ્યું હશે ચોથો પાર્ટ ક્યાં હશે. આ રીતના આખું લિંક લિસ્ટથી આખી ફાઇલ સ્ટોર થયેલી હશે. અને બીજી મહત્ત્વની ઇન્ફોર્મેશન આમાં એ રહેલી હોય છે કે કયો પાર્ટ અત્યારે હાર્ડ ડિસ્કની અંદર ખાલી છે કે જેથી કોઈ નવી ફાઇલ આવે તો એને આપણે એ જગ્યાએ સ્ટોર કરી શકીએ, અથવા તો કોઈ ફાઇલમાં આપણે વધારાની ઇન્ફોર્મેશન મૂકવી હોય તો એ કઈ જગ્યાએ સ્ટોર કરવામાં આવશે. એટલે એફએટી ટેબલની અંદર મહત્ત્વની બે ઇન્ફોર્મેશન હોય. એક તો કઈ ફાઇલ કઈ જગ્યાએ સ્ટોર થઈ છે તે, અને બીજું કે કઈ જગ્યા અત્યારે ખાલી છે. The FAT file system is simple and reliable. FAT file system છે એકદમ સરળ છે અને રિલાયબલ છે. It does not lose data because the computer crashed in the medium of an update. હવે કમ્પ્યુટરનું કોઈ પણ ઓપરેશન ચાલુ હોય અને વચ્ચેથી કંઈ પણ પ્રોબ્લેમ આવે તો એનો ડેટા લોસ થતો નથી. ઇટ ડઝ નોટ યુઝ એ લોટ ઓફ મેમરી, અને આમાં બહુ વધારે પડતી મેમરી પણ યુઝ કરવામાં આવતી નથી. ઇટ ડઝ however do a lot of extra administrative input output to different areas of a partition. આની અંદર કોઈ એક્સ્ટ્રા એડમિનિસ્ટ્રેટિવ ઇનપુટ આઉટપુટ માટે જરૂરિયાત પડતી નથી. The directory is located at the start at the position and it contains the table of free space. હવે ડિરેક્ટરી હોય એ સ્ટાર્ટિંગ પોઝિશનમાં હોય છે પાર્ટિશનના, અને એની અંદર ફ્રી સ્પેસ કેટલી છે એનું આખું ટેબલ રહેલું હોય છે. To write a new data set or to add data to an old one, the disks are must be constantly moved between the location of the directory and the place where the data is being written. હવે કોઈ પણ નવો ડેટા લખવો હોય અથવા તો કોઈ જૂની ફાઇલ હોય એની અંદર ડેટા એડ કરવો હોય તો એના માટે હેડ છે કોન્સ્ટન્ટલી મૂવ થતું હોય છે ડિરેક્ટરી અને જ્યાં ડેટા લખવાનો હોય ત્યાં. Without optimization, a file can end up fragmented into many small pieces. હવે જો આપણે વ્યવસ્થિત ઓપ્ટિમાઇઝેશન ન કરીએ તો નવી નવી ફાઇલ બનતી જશે, એમ નાના નાના પીસ વધારાના વધતા જશે જગ્યાના, કે જે ફ્રી હોય છે જેનો યુઝ આપણે બહુ ઓછો કરી શકતા હોઈએ છીએ. When the system crash, no data is lost. જ્યારે સિસ્ટમ ક્રેશ થાય ત્યારે ડેટા લોસ નહીં થાય. However, a FAT system may have removed disk area from the chain of free space but may not have yet assigned it to any permanent new data set. હવે ફાઇલ સિસ્ટમ છે એમાં હાર્ડ ડિસ્કની અંદરથી અમુક એવો ફ્રી એરિયા છે ચેનમાંથી કાઢી નાખશે, પણ તો એની અંદર કોઈ વસ્તુ ડેટા સેટ લખવામાં આવતા નથી. You have gone through the first part of magnetic disk storage, that is track, sector, FAT and cylinder. Apart from that, you should also know how those data is stored and retrieved using magnetic disk. You should know the characteristics which control the time that is taken to store or retrieve the data. હવે આપણે આગળ જોયું મેગ્નેટિક ટેપ વિશે, ટ્રેક, સેક્ટર, ફેટ અને સિલિન્ડર વિશે. હવે આપણે આગળ વધવાનું છે કે હાર્ડ ડિસ્કની અંદર કે મેગ્નેટિક ડિસ્કની અંદર ડેટા કઈ રીતના સ્ટોર કરવામાં આવે અને પાછા કઈ રીતના રીડ કરવામાં આવે છે. તો આના માટે ટાઈમની વાત છે કે ભાઈ કેટલો ટાઈમ કેના માટે જોઈએ, તો ટાઈમની અમુક કેરેક્ટરિસ્ટિક્સ છે એના વિશે આપણે આગળ વાત કરશું. The data travels from computer memory to storage device while storing the data, and it reverse, it travels from storage device to computer memory while retrieving the data. હવે આપણે કમ્પ્યુટર મેમરીમાંથી ડેટાને સ્ટોર કરવા માટે ડિસ્કમાં લઈ જઈશું અને એમાંથી ડિસ્કમાંથી રીડ કરવો હોય ત્યારે સ્ટોરેજ મીડિયામાંથી આપણે કમ્પ્યુટર મેમરીમાં લઈ આવશું. You should know the characteristics which play important role in counting at what speed the data travel from computer memory to storage device and vice versa. હવે આ વખતે આપણે કેરેક્ટરિસ્ટિક્સ જાણવાની જરૂર છે કે કેટલો સમય જોશે કે કમ્પ્યુટર મેમરીમાંથી હાર્ડ ડિસ્કમાં ડેટા સ્ટોર કરવા માટે અને સ્ટોરેજમાંથી લઈ અને પાછા કમ્પ્યુટર મેમરીમાં લઈ આવવા માટે કેટલો સમય જોશે, કેટલી સ્પીડ આવશે, એના વિશે આપણે જાણવું જરૂરી છે. Before going for the characteristics, just have a look
at how the data is retrieved and stored on disk. હવે આપણે કેરેક્ટરિસ્ટિક જોઈએ પહેલાં જોઈએ કે ભાઈ ડેટા કઈ રીતના રિટ્રાઈવ થશે ને કઈ રીતના સ્ટોર થાય. ઇન ઓર્ડર ટુ રીડ ધ ડેટા રીડ રાઇટ હેડ ઇઝ યુઝડ વિચ મૂવ ઇન બેન્થ ડિસ્ક ટ્રેક. હવે એને એવું કીધું છે કોઈ પણ ડેટાને રીડ કરવા હોય એના માટે રીડ રાઇટ હેડ હોય એને જે તે ટ્રેક ઉપર લઈ જવો પડશે. ફર્સ્ટ ઓફ ઓલ રીડ રાઇટ હેડ ટેક ઇટ પોઝિશન ઓફ સ્પેસિફિક ટ્રેક. After the position is taken on specific track, head stop and now disk start rotating in round fashion to take particular sector under the head. હવે શું થશે કે હેડ છે રીડ રાઇટ હેડ એ મૂવ થઈ અને જે તે ટ્રેક ઉપર જશે. જે તે ટ્રેક પર ગયા પછી એ સ્ટોપ થઈ જશે અને જે ડિસ્ક છે એ રોટેટ થવાનું ચાલુ કરશે અને ડિસ્ક રોટેટ થઈ અને જે તે સેક્ટર કે જ્યાં ડેટા સ્ટોર થયેલા છે એ આવશે ત્યાં સુધી ત્યાં હેડ એની રાહ જુએ છે. After the head take its exact position on specific sector, the read-write head start reading or writing from the disk. જેવું જે તે સેક્ટર મળી જશે પછી હેડ શું કરશે કે ડેટા લખવાનું અથવા તો વાંચવાનું ચાલુ કરશે. After this, finally the data is either saved on disk or loaded onto memory. અને છેલ્લે હાર્ડ ડિસ્કમાં ડેટા સ્ટોર થશે અથવા તો મેમરીની અંદર લોડ થશે. This is how the whole processes of retrieving and storing data take place. હવે કઈ રીતના આખી પ્રોસેસ થાય આપણે જોયું. The characteristic which you should know are listed as followed. હવે આપણે જે કેરેક્ટરિસ્ટિક જોવાની છે એ નીચે પ્રમાણે છે. પેલું સીક ટાઈમ, રોટેશન ડિલે ઓર લેટન્સી ટાઈમ, એક્સેસ ટાઈમ, ડેટા ટ્રાન્સફર ટાઈમ અને રિસ્પોન્સ ટાઈમ. અલગ અલગ 5 પ્રકારના ટાઈમ છે એના વિશે આપણે આગળ માહિતી મેળવશું. Seek time, as we discussed earlier, first of all the head get the address of file to be loaded or stored. હવે તો ડેટાને રીડ અથવા રાઇટ કરવા માટે હેડ શું કરશે પહેલાં તો એનું એડ્રેસ લેશે. આફ્ટર રીડિંગ ધ એડ્રેસ ઓફ સ્પેસિફિક ડેટા ધ હેડ ટેક ઇટ્સ પોઝિશન અંડર સ્પેસિફિક ટ્રેક. હવે એને એડ્રેસ મળી ગયું કે આ જગ્યાએ ડેટા રહેલો છે એટલે હેડ શું કરશે સૌ પ્રથમ પોતાનું સ્થાન જે તે ટ્રેક પર લેશે. ધ ટાઈમ ટેકન ટુ રીચ ધ હેડ અંડર સ્પેસિફિક સેક્ટર ઇઝ નોન એઝ સીક ટાઈમ. હવે હેડને એડ્રેસ મળ્યા પછી જે તે ટ્રેક સુધી પહોંચવાનો જે ટાઈમ છે એને સીક ટાઈમ કહેવામાં આવે છે. As we discussed earlier, the data on the media is stored in sector which are arranged in parallel circular track. હવે આપણે આગળ વાત કરી એમ ડેટા છે એ સેક્ટરમાં સ્ટોર થયેલા હોય છે અને સેક્ટર શું છે સેક્ટરો દ્વારા આખું ટ્રેક બને છે. There is an actuator with an arm that suspends a head at can ટ્રાન્સફર ડેટા વિથ ધેટ મીડિયા. અને આ જે એક્યુએટર હોય છે કે જેની અંદર એક હેડ રહેલો હોય છે એનાથી આપણે ડેટા ટ્રાન્સફર કરી શકીએ છીએ. વેન ધ ડ્રાઈવ નીડ ટુ રીડ ઓર રાઇટ એન્ડ સર્ટેન સેક્ટર ઇટ ડિટરમાઇન્સ ઇન વિચ ટ્રેક ધ સેક્ટર ઇઝ લોકેટેડ. હવે જ્યારે આપણે કોઈ ડેટા રીડ અથવા રાઇટ કરવાના હોય ત્યારે આપણે એ જાણવું જરૂરી છે કે એ સેક્ટર છે એ કઈ જગ્યાએ આવેલું છે કયા ટ્રેકમાં આવેલું છે. ઇટ ધેન યુઝિસ ધ એક્યુએટર ટુ મૂવ ધ હેડ ટુ ધેટ પર્ટિક્યુલર ટ્રેક. અને જાણ્યા પછી એક્યુએટર એને હેડ છે એને જે તે પર્ટિક્યુલર ટ્રેક સુધી લઈ જશે. ઇન શોર્ટ સીક ટાઈમ ટાઈમ ટેકન બાય હેડ ટુ રીચ ધ ડિઝાયર્ડ ટ્રેક. સીક ટાઈમ એટલે શું હેડને જે તે ટ્રેક સુધી પહોંચવાનો જે ટાઈમ લાગે છે એને સીક ટાઈમ કહેવામાં આવે છે. રોટેશન ડિલે લેટન્સી. આફ્ટર ધ હેડ રીચ ઇઝ સ્પેસિફિક ટ્રેક હેડ જે તે ટ્રેક સુધી પહોંચી ગયું ઇટ સ્ટોપ મૂવિંગ ફોરવર્ડ એન્ડ બેકવર્ડ. હવે મૂવ થવાનું બંધ કરી દેશે. નાવ એઝ ધ હેડ હેઝ ટેકન ઓર રીચડ ઇટ્સ ડિઝાયર્ડ ટ્રેક ઇટ્સ ટાઈમ ટુ ડિસ્ક ટુ રોટેટ સો ધેટ બાય રોટેટિંગ ઇટ ધ હેડ કેન રીચ સ્પેસિફિક સેક્ટર વિચ ઇઝ ડિઝાયર્ડ ટુ રીડ ઓર રાઇટ ધ ડેટા. હવે એને એવું કીધું કે હેડ જે તે ટ્રેક સુધી પહોંચી ગયું પછી હેડનું કામ નથી હવે ડિસ્કનો ટાઈમ આવ્યો કે એને મૂવ થવાનું છે. એ જે તે સેક્ટર ના આવે ત્યાં સુધી મૂવ થશે અને જે તે સેક્ટર હેડની નીચે ન આવી જાય ત્યાં સુધી ડિસ્ક મૂવ થશે. અને આ વસ્તુ કરવું પડે કેના માટે તો કે ડેટાને રીડ અને રાઇટ કરવા માટે. ધ ટાઈમ ટેકન બાય હેડ ટુ રીચ ડિઝાયર્ડ સેક્ટર આફ્ટર રીચિંગ ડિઝાયર્ડ ટ્રેક ઇઝ નોન એઝ રોટેશન ડિલે લેટન્સી ટાઈમ. હવે એને એવું કીધું છે કે હેડ છે જે તે ટ્રેક સુધી પહોંચી ગયું ટ્રેક સુધી પહોંચ્યા પછીથી લઈ અને જે તે સેક્ટર સુધી પહોંચવાનો જે ટાઈમ છે ટ્રેક મળ્યા પછીથી સેક્ટર મળે ત્યાં સુધીનો જે ટાઈમ છે એ ટાઈમને
રોટેશન ડિલે અથવા તો રોટેશન લેટન્સી કહેવાય છે. ઇટ ઇઝ કોલ્ડ રોટેશન ડિલે બીકોઝ ઇન ધીસ કેસ ધ હેડ રિમેન એઝ ઇટ ઇઝ. આનું કારણ એવું છે રોટેશન ડિલે કહેવાનું, કારણ કે હેડ છે તો એમનામ જ હોય છે. જસ્ટ ડિસ્ક રોટેશન, ડિસ્ક જ રોટેટ થાય છે ઇટ સેલ્ફ વિથ ધ હેલ્પ ઓફ મોટર ઇન ઓર્ડર ટુ રીચ સ્પેસિફિક સેક્ટર. મોટરની મદદથી ડિસ્ક મૂવ થશે જે તે સ્પેસિફિક સેક્ટર મેળવવા માટે. રોટેશન latency, sometimes called rotational delay or just latency, is the delay waiting for the rotation of disk to bring the required disk sector under the read-write head. In short, rotation delay latency, time taken by head to reach a desired data sector after reaching at particular track. આગળ વાત કરીએ રોટેશન ડિલે અથવા લેટન્સી એટલે શું થાય, તો કે હેડ છે ટ્રેક સુધી પહોંચી ગયા પછીથી, ટ્રેકે પહોંચ્યા પછીથી સેક્ટર સુધી પહોંચવાનો જે ટાઈમ છે એને કહેવામાં આવે છે રોટેશન ડિલે અથવા તો લેટન્સી. એક્સેસ ટાઈમ. એક્સેસ ટાઈમ ઇઝ ધ ટોટલ ટાઈમ ફોર ધ હેડ ટુ રીચ સ્પેસિફિક લોકેશન. એક્સેસ ટાઈમ એટલે શું છે કે એડ્રેસ મળ્યા પછી હેડને જે તે સ્પેસિફિક એડ્રેસ જે છે લોકેશન છે ત્યાં સુધી પહોંચવાના ટાઈમને એક્સેસ ટાઈમ કહેવાય છે. The time taken to reach head at specific position on specific track and also the time taken to reach head under a specific sector is known as access time. મતલબ જે તે પહેલાં ટ્રેક ગોતવાનો, ટ્રેક ગોત્યા પછી સેક્ટર ગોતવાનો, આ જે ટોટલ ટાઈમ છે એને કહેવામાં આવે એક્સેસ ટાઈમ. After reading the address of specific data to be loaded, head move under specific sector to load the data, which is known as access time. હવે જે તે એડ્રેસ રીડ કર્યા પછી કે આપણો ડેટા કઈ જગ્યાએ છે એનું એડ્રેસ મળી ગયા પછી એ એડ્રેસ સુધી પહોંચવાનો જે ટાઈમ છે એને એક્સેસ ટાઈમ કહેવાય છે. ધ ફેક્ટર્સ ધેટ કંટ્રોલ ધીસ ટાઈમ ઓન એ રોટેટિંગ ડ્રાઈવ આર મોસ્ટલી રિલેટેડ ટુ ધ મેકેનિકલ નેચર ઓફ ધ રોટેટિંગ ડિસ્ક એન્ડ મૂવિંગ હેડ. આની અંદર ડિસ્કને પણ રોટેટ થવું પડે છે ને હેડને પણ મૂવ થવું પડે છે. ધ એક્સેસ ટાઈમ કેન વેરી સિગ્નિફિકન્ટ, સો ઇટ ઇઝ ટિપિકલી provided by manufacturer or measured in benchmark as an average. હવે એક્સેસ ટાઈમ છે એક બહુ મહત્ત્વની વસ્તુ છે, એટલે જે મેન્યુફેક્ચર હોય એને ખાસ મેજર કરતા હોય છે અને એને બેન્ચમાર્ક તરીકે પણ યુઝ કરે છે. ઇન શોર્ટ, એક્સેસ ટાઈમ ઇક્વલ ટુ સીક ટાઈમ પ્લસ રોટેશન ડિલે ઓર લેટન્સી. એક્સેસ ટાઈમ એટલે સીક ટાઈમ વત્તા રોટેશન ડિલે ઓર લેટન્સી. ડેટા ટ્રાન્સફર ટાઈમ. Just in previous point we went through seek time and rotation delay, or as a whole you can say we gone through access time. આપણે આગળ access time વિશે જોયું. In order to read or write the data, the head need to be located at specific position so that it can read or write. હવે કોઈ પણ વસ્તુ રીડ અથવા રાઇટ કરવા માટે હેડને જે તે જગ્યાએ પહોંચાડી દેવાનું, પછી ત્યાંથી એ રીડ અથવા રાઇટ કરી શકે. Now as the head is located on exact position, that is on exact sector, it will start reading or writing the data to or from computer memory. હવે આપણે હેડને જે તે લોકેશન પર આપણે પહોંચાડ્યા પછી શું કરશે, ડેટા લખવાનું અથવા તો વાંચવાનું કામ ચાલુ કરશે. After reaching the head under specific sector, the time taken to read, write the data is known as data transfer time. હવે ડેટાને રીડ અથવા રાઇટ કરવાનું જે કાર્ય ચાલુ થાય છે એને ડેટા ટ્રાન્સફર ટાઈમ કહેવામાં આવે છે. Response time. The total time from the beginning till end of the whole operation is known as response time. First of all, head take its position to read under specific sector, and after reaching head under specific sector, it read or write the data onto and from memory. હવે ટોટલ જે ટાઈમ જોઈએ છે ડેટાને રીડ કરવામાં અથવા રાઇટ કરવા માટે, જે તે એડ્રેસ સુધી પહોંચવાનું, એડ્રેસ સુધી પહોંચ્યા પછી ત્યાં રીડ અને રાઇટ કરવાનું, આ જે બધો ટાઈમ છે ને રિસ્પોન્સ ટાઈમ કહેવામાં આવે છે. ઇન શોર્ટ, રિસ્પોન્સ ટાઈમ ઇઝ ઇક્વલ ટુ એક્સેસ ટાઈમ પ્લસ ડેટા ટ્રાન્સફર ટાઈમ. રિસ્પોન્સ ટાઈમ એટલે એક્સેસ ટાઈમ અને ડેટા ટ્રાન્સફર ટાઈમ. નાઉ વી હેવ ગોન થ્રુ ઇમ્પોર્ટન્ટ ટર્મ ઓફ ડેટા સ્ટોરેજ એન્ડ રીટ્રાઈવ આર કેરેક્ટરિસ્ટિક્સ. આપણે ડેટા સ્ટોરેજ માટેની ઇમ્પોર્ટન્ટ ટર્મ અને એની કેરેક્ટરિસ્ટિક્સ વિશે જાણી લીધું.